ओम शांति। કાશી ગો રાઈસ સિરિયલ છે. આ સિરિયલ જે છે ને એ ખૂબ સારી હેલ્ધી મને લાગી રહી છે, કારણ કે એની અંદર એની એ બહુ ઓછી પ્રોસેસ થયેલી હોય છે ને. આપણને દેખાય છે એમ એમાં 7 ગ્રેઇન્સ છે અને એમાં પફ્ડ ગ્રેઇન્સ પણ છે, બધું જ છે. આ બધા જે પફ્ડ ગ્રેઇન્સ બી દેખાય છે અને મલ્ટીગ્રેઇન છે, એટલે અગેન એમાં ટોટલ એમાંથી એનું જે સર્વિંગ સાઇઝ છે એમાંથી આપણને 11 ગ્રામ્સ પ્રોટીન મળે અને 44% આખા દિવસમાં જેટલું ફાઈબર ખાવાનું હોય એના 44% ફાઈબર આપણે અનુ એક સર્વિંગ ખાઈએ એમાંથી મળે. અને એ મોસ્ટલી બધું ઇનસોલ્યુબલ ફાઈબર, સો એ આપણા આંતરડાની હેલ્થ માટે ખૂબ જ સારું છે. તો આપણે આ સિરિયલ પીનટ્સ બી રોસ્ટ કરેલા છે મેં, એ સિવાય વોલનટ અને રેઝિન લઈશું. અને સિઝનિંગમાં આપણા મસાલાના ડબ્બામાંથી હળદર ને હું થોડુંક મરચું લઈશ. સોલ્ટ મને પોતાને આમાં નાખવાની જરૂર નથી લાગતી, પણ જેને કોઈને જોઈએ તો એ લોકો લઈ શકે. અને બીજું છે ફ્લેવર અને ડાયજેસ્ટિવ એડિસ, આપણું જીરું અને વરિયાળી. તો હું 1 ટેબલ સ્પૂન ઓઇલ લઈશ, વધારે લેવાની જરૂર નથી હોતી. અને એ જ્યારે બની જાય ત્યારે આવું સુંદર, કેટલું સરસ ટેમ્પટિંગ લાગે છે. અને આ જે સિરિયલ જે છે એમાંથી આપણે બ્રેકફાસ્ટમાં બી ખાઈ શકીએ, સ્નેકમાં બી ખાઈ શકીએ. અને હું જ્યારે ભેળ બનાવું ત્યારે હું ભેળ મિક્સમાં પણ આ યુઝ કરું છું. તો આપણે સેવ મમરાનું ટિપિકલ ભેળ મિક્સ હોય તો એની અંદર આપણને કોઈ ન્યુટ્રિશન ના મળે, બધું એકલું કાર્બોહાઈડ્રેટ વેઇટ ગેઇનિંગ મટીરિયલ હોય. તો આ નાખવાથી ખૂબ જ હેલ્ધી મટીરિયલ મળે છે અને એ ભેળ ખાવાનું બહુ જ મજા આવે. અને આની ભેળ બનેલી હોય તો એ સોગી પણ નથી થઈ જતી. સેવમરાની ભેળ હોય તો એ 2 મિનિટ થઈ ગઈ તો પછી તરત બધું સોગી થઈ જાય. સો આ જે છે તે સોગી નથી થતી. તેલ ગરમ થઈ ગયું છે, સો હવે હું એમાં મારા મસાલાના એમાંથી પહેલાં થોડી હિંગ એડ કરીશ. હિંગના ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર ખૂબ ખૂબ બેનિફિટ્સ છે. હળદર આપણી ઇમ્યુનિટી વધારે છે, બ્રેઇન સેલ રિજનરેશન આખા શરીરમાં ગમે ત્યાં રિજનરેશન વધારે છે, સો બ્રેઇન સેલમાં બી રિજનરેશન વધારે, જે આપણે બીજા ક્લાસમાં જોયેલું. અને મરચું બ્રેકફાસ્ટ તરીકે ખાવાનું હોય તો આપણે બહુ તીખું ખાવાની જરૂર નથી હોતી, એટલે હું બહુ નથી નાખતી. પહેલાં હું પીનટ્સ નાખીશ અને આ ફ્રેશ લીમડી, એનું વોટર કન્ટેન્ટ છે એ ફ્રાય થઈને પછી આપણો જે સિરિયલનું જે છે એને એમાં હવા ના લાગી જાય. ઓકે, તો હવે નેક્સ્ટ હું એડ કરીશ વોલનટ્સ અને રેઝિન્સ. અને હવે હું એમાં સિરિયલ મિક્સ કરી દઉં છું. એકવાર સિરિયલ ઉપર બધું ઓઇલ અને એનું મિક્સચર કોટ થઈ જાય પછીથી આપણું જે કન્ડિમેન્ટ ફ્લેવર્સ, વરિયાળી પાવડર, ફેનલ પાવડર અને ક્યુમિન પાવડર, એ મેં એડ કરી દીધું. અને હવે આને બરાબર મિક્સ કરી દઉં છું. અને આને આપણે પછી ધીરા તાપે એને થોડીક વાર સુધી શેકાવા દેવું પડે. બહુ જ બધું શેકવાનું ના જરૂર પડે, કારણ કે સિરિયલ ઓલરેડી ટોસ્ટેડ જ હોય, પણ એટલું કે જ્યાંથી આ તેલ અને એને મસાલા બધું જ અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ધીરા ધીરા તાપે આવી રીતે હલાવતા રહેવાનું અને શેકી લેવાનું. તો આ આપણો થઈ ગયો નમકીન હેલ્ધી સિરિયલ મિક્સ, જે આપણે ભેળ બી બનાવી શકાય અને બ્રેકફાસ્ટ બી ખાઈ શકાય.